હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે સ્ટ્રોબેરીનો યુઝ કર્યા વગર બનાવશું સ્ટ્રોબેરી કુલ્ફી. આ કુલ્ફી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને નાના બાળકોથી લઈને મોટા દરેક જણને પસંદ આવે એવી આ કુલ્ફી છે. આ કુલ્ફી બનાવવી ખૂબ જ સરળ છે. ફક્ત 3થી 4 જ વસ્તુનો યુઝ કરીને એ બની જાય છે. જો ગરમીઓમાં તમને કંઈક ઠંડુ અને મીઠું ખાવાનું મન કરે ત્યારે તમે આ સ્ટ્રોબેરી કુલ્ફી ચોક્કસ બનાવજો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો ગેસ ઉપર મેં એક સોસપેન ગરમ કરવા મૂકી દીધું છે. એની અંદર આપણે 500 ml એટલે કે અડધો લીટર મલાઈવાળું દૂધ ઉમેર્યું છે. જ્યારે પણ આઈસ્ક્રીમ કે કુલ્ફી કંઈ પણ બનાવતા હોય તો દૂધ હંમેશા મલાઈવાળું જ યુઝ કરવાનું છે. હવે આ દૂધને આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહીને ત્યાં સુધી રિડ્યુસ થવા દઈશું જ્યાં સુધી એ 500 mlમાંથી અડધું ના થઈ જાય કે પછી એનાથી પણ થોડુંક વધારે ગાઢું ના થઈ જાય ત્યાં સુધી એને કૂક કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે દૂધને વચ્ચે વચ્ચે હલાવતા રહીને મેં ત્રીજા ભાગનું ના રહી ગયું ત્યાં સુધી એને કૂક કર્યું છે. હવે આપણે એની અંદર 1/4 કપ જેટલી ખાંડ ઉમેરી દઈશું. ખાંડ આમાં તમારે તમારા સ્વાદ મુજબ વધારે ઓછી જેટલી પસંદ હોય એટલી એડ કરવાની છે, કારણ કે પછીથી આપણે એની અંદર સ્ટ્રોબેરી ક્રશ પણ ઉમેરશું તો એમાં પણ મીઠાશ હોય છે. તો ખાંડ આપણે એડ કરી છે તો પાણી ખાંડનું પણ નીકળશે, તો એના માટે આપણે એને 3થી 4 મિનિટ હજી કૂક કરીશું. ખાંડ એડ કર્યા પછી 3થી 4 મિનિટ મેં એને મીડિયમ ફ્લેમ પર હજી કૂક કર્યું છે અને આ દૂધનું મિશ્રણ હવે ગાઢું થઈ ગયું છે. તો હવે આપણે એને ગેસની ફ્લેમ બંધ કરીને ટોટલી ઠંડુ થવા દઈશું. એ પછી આપણે બાકીની વસ્તુ ઉમેરીશું. આ કુલ્ફીના મિશ્રણને મેં પંખાની નીચે મૂકીને ટોટલી ઠંડુ કરી લીધું છે અને ઠંડુ થાય એ પછી આ રીતની એની અંદર મલાઈ પણ આવી જશે. તો હવે આપણે એની અંદર 1/4 કપ એટલે કે 3 મોટી ચમચી જેટલો સ્ટ્રોબેરી ક્રશ ઉમેરીશું. જે મેઝરિંગ સ્પૂનનું ટેબલ સ્પૂન આવે છે એનાથી જ મેં માપીને 3 ટેબલ સ્પૂન ભરીને સ્ટ્રોબેરી ક્રશ લીધો છે. ધ્યાન રાખવાનું છે કે દૂધ ટોટલી ઠંડુ થઈ જાય એ પછી જ એમાં ક્રશ ઉમેરવાનો છે, નહીં તો દૂધ ફાટી જશે. હવે આપણે એમાં 3થી 4 ડ્રોપ જેટલા લિક્વિડ રેડ ફૂડ કલરના ઉમેરીશું. આ કલર તમને સરળતાથી ઓનલાઈન કે પછી મોલમાં કે બેકરીમાં મળી જશે અને કલર ટોટલી ઓપ્શનલ છે. જો તમારે ના નાખવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. આ સ્ટ્રોબેરી ક્રશ પણ મેં ઘરે જ બનાવ્યો છે. એની રેસીપી પણ હું ચોક્કસ શેર કરીશ અને માર્કેટમાં પણ તમને એ સરળતાથી મળી જશે. તો હવે આપણે એની અંદર એડ કરવાનું છે 3 ટેબલ સ્પૂન જેટલી એટલે કે 3 મોટી ચમચી જેટલી સ્ટ્રોબેરી ફ્લેવરની વ્હીપ ક્રીમ. નોર્મલ વ્હાઇટ વ્હીપ ક્રીમને જ મેં સ્ટ્રોબેરી ક્રશ નાખીને વ્હીપ કરી લીધી હતી. જો તમારી પાસે વ્હીપ ક્રીમ ના હોય તો તમે અમૂલની ફ્રેશ ક્રીમ આવે છે એ પણ એડ કરી શકો છો, કાં તો પછી ઘરના દૂધની ફ્રેશ મલાઈ પણ તમે એડ કરી શકો છો. એનાથી આપણી કુલ્ફી એકદમ ક્રીમી અને ટેસ્ટી બનશે. હવે એક બાઉલની અંદર આપણે બધું જ કુલ્ફીનું મિશ્રણ એડ કરી દઈશું અને એ પછી એક ઇલેક્ટ્રિક હેન્ડ બીટરની મદદથી આપણે એને 1 મિનિટ માટે બીટ કરી લઈશું. તમે ચાહો તો હેન્ડ વિસ્કરનો પણ યુઝ કરી શકો છો. તો ફક્ત 1 જ મિનિટ આપણે એને બીટ કરીશું. તો આ આપણું કુલ્ફીનું મિશ્રણ રેડી છે. હવે આપણે એને ડિસ્પોઝેબલ કપ્સની અંદર ફિલ કરી દઈશું. જે ચા પીવાના કપ આવે છે આ એ જ છે. જો તમારી પાસે એલ્યુમિનિયમના આ રીતના કે પ્લાસ્ટિકના કુલ્ફી મોલ્ડ્સ ના હોય તો તમે આ રીતના ડિસ્પોઝેબલ કપ્સમાં સરળતાથી કુલ્ફી બનાવી શકો છો. તો કુલ્ફીના મિશ્રણને મેં એક જગમાં ભરી લીધું છે જેથી મોલ્ડ્સમાં પોર કરવાનું ઇઝી રહે. તો બધા મોલ્ડમાં આપણે મિશ્રણ ભરી લઈશું અને તમે અહીંયા જોઈ શકો છો કે આ મિશ્રણ કેટલું સરસ ગાઢું છે. મિશ્રણ ગાઢું હશે તો જ કુલ્ફી ટેસ્ટી લાગશે. તો હવે એક એલ્યુમિનિયમ ફોઇલનો નાનો ટુકડો મેં કાપી લીધો છે. એને આપણે કપની ઉપર આ રીતે કવર કરી લેવાનો છે. હવે આપણે વચ્ચે સેન્ટરમાં ચપ્પુની મદદથી એક નાનો છેદ લગાવશું અને એ પછી આપણે એની અંદર આઈસ્ક્રીમ સ્ટિકને ઇન્સર્ટ કરી લઈશું. આ રીતની આઈસ્ક્રીમ સ્ટિક પણ તમને આસાનીથી બેકરીમાં કે મોલમાં મળી જશે. તો બધા જ મોલ્ડ્સ મેં રેડી કરી લીધા છે. હવે આપણે એને 10થી 12 કલાક માટે ફ્રીઝરમાં સેટ થવા માટે મૂકી દઈશું. ટોટલ 10 કલાક પછી આપણી કુલ્ફી સરસ રીતે સેટ થઈ ગઈ છે. તો હવે આપણે આને ખોલીને પણ જોઈ લઈએ. એલ્યુમિનિયમ ફોઇલને આપણે હટાવીને એક કાતરની મદદથી ઉપરથી આપણે કપને કાપી લેવાનો છે. તો આપણી કુલ્ફી સરળતાથી અલગ થઈ જશે અને એમ પણ આ ડિસ્પોઝેબલ કપ્સ છે તો બીજી વાર તો આપણને એ કામમાં આવશે નહીં, એટલે આપણે એને કાપી જ લઈશું. હવે આ કપને આપણે જે રીતે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો એ રીતે ફાડી લેવાનો છે, કારણ કે આ કાગળનો હોય છે તો સરળતાથી એ ફાટી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કેટલી સરસ આપણી સ્ટ્રોબેરી કુલ્ફી બની છે. તો આને આપણે એક પ્લેટમાં મૂકી દઈએ અને બાકીની પણ બંને કુલ્ફીને આપણે સેમ આ જ રીતે કાઢી લઈશું. તો બાકીની કુલ્ફી પણ અહીંયા મેં કાઢી લીધી છે. હવે આપણે આ કુલ્ફીને થોડાક ઝીણા સમારેલા સ્ટ્રોબેરીના ટુકડાથી ગાર્નિશ કરી લઈશું અને થોડાક પિસ્તાથી પણ ગાર્નિશ કરી લઈશું, જેથી દેખાવમાં સરસ લાગે. તમે ચાહે તો એને સ્ટ્રોબેરી ક્રશથી પણ ગાર્નિશ કરી શકો છો.
તો ફ્રેન્ડ્સ, જો તમારી પાસે સ્ટ્રોબેરી ક્રશ રેડી હશે તો સરળતાથી તમે આ કુલ્ફી બનાવી શકો છો. તો તમે પણ આ કુલ્ફીને ચોક્કસથી તમારા ઘરે બનાવજો, બધાને ખૂબ જ પસંદ આવશે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.